તો આજની વાનગી છે પુલાવ 3 સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ સાથે। તો એના માટે અહીં મેં 1 કપ અથવા તો 1 વાટકી જેટલા બાસમતી રાઈસ લીધા છે, 1 કપ લીલા વટાણા લીધા છે, 3 મીડિયમ સાઇઝની ડુંગળી, 1 મીડિયમ સાઇઝ ટામેટું, બટેટું, ગાજર અને શિમલા મિર્ચ લીધેલ છે। અહીં મેં 2 કોકમ, 4 નંગ જેટલા મરી, 3 તમાલપત્ર, 2 લવિંગ અને બાદિયા લીધેલ છે અને 1 ઇંચ જેટલું તજ લીધેલ છે। તો આ બધી વસ્તુઓને મેં સમારી લીધેલ છે। ડુંગળીને આવી રીતે લાંબી કાપવાની છે, બટેટા અને ટમેટાને પણ એવી જ રીતે કાપવાના છે અને ગાજરના નાના ટુકડા કરવાના છે અને અહીં મેં 1 ઇંચ જેટલું આદું પણ લીધેલ છે। તો અહીં મેં માટીનું વાસણ લીધેલ છે, તમે કોઈ પણ જે કઢાઈ યુઝ કરતા હોય તે તમે લઈ શકો છો। ગેસની ફ્લેમ મેં અહીં મીડિયમ જ રાખેલ છે। હવે અહીં મેં 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લીધેલ છે। હવે જે ડુંગળી સમારેલી છે તેમાંથી અડધી ડુંગળી આપણે સૌથી પહેલાં સાતળી લેવાની છે, કેમ કે લાસ્ટમાં પુલાવ પર ગાર્નિશિંગ કરવા માટે તેની જરૂર પડશે। તમારે આ વસ્તુ સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો, ગાર્નિશિંગ ન કરવું હોય તો તમે ઓપ્શનમાં કાઢી શકો છો। તો આ ડુંગળીને ગોલ્ડન બ્રાઉન જેવી આવી રીતે સાતળવાની છે અને આ ડુંગળીને તેલમાંથી કાઢી અને સાઈડમાં કોઈ પણ વાટકીમાં તમે સાઈડ પર મૂકી શકો છો। બધી જ ડુંગળી સરખી રીતે કાઢી લેવાની છે અને હવે આ જ ઓઇલમાં 1 ટેબલ સ્પૂન જેટલું આખું જીરું એડ કરવાનું છે, પછી અડધી ટેબલ સ્પૂન જેટલી હિંગ, પછી જે સમારેલી ડુંગળી છે તે આપણે એડ કરવાની છે। ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે જેથી વઘાર બળી ના જાય। આ બધી વસ્તુ સરખી રીતે મિક્સ કરી લો। ડુંગળી આછી ગુલાબી થાય ત્યાં સુધી તમારે એને સાતળવાની। હવે અહીં લસણને ટુકડા કરીને એડ કરવાના છે। લસણથી એકદમ સરસ સ્વાદ આવે છે। આવી રીતે લસણને ટુકડા કરીને તમે એડ કરી શકો છો। લસણ એડ કર્યા પછી મિક્સ કરી દેવાનું છે અને જે બધી વસ્તુઓ સમારેલી છે, બટેટા, ટમેટાં, ગાજર અને વટાણા, આ બધી જ વસ્તુઓ એડ કરવાની છે અને તેને મિક્સ કરી દેવાનું છે। થોડીવાર સુધી જ તે તેલમાં એને સાતળાવા દેવાનું છે। જો તેલમાં વધારે ફ્રાય થઈ જશે તો એનો સ્વાદ જતો રહેશે અને ત્યારબાદ આદુને છીણી લેવાનું છે। આદુથી એકદમ સરસ સ્વાદ આવે છે પુલાવમાં। ત્યારબાદ અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર અને અડધી ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને તેને મિક્સ કરી લેવાનું છે। ત્યારબાદ તરત જ ચોખાને એડ કરી દેવાના છે અને તેને પણ મિક્સ કરી દેવાનું છે। હવે અહીં પહેલું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે મસાલા એ મેગી। જે મેગીનો મસાલા પાવડર આવે છે તે અહીં મેં 1 પાઉચ જેટલો મેગી મસાલા લીધો છે અને તે એડ કર્યો છે। આ મસાલાથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે પુલાવમાં। સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે। હવે તમે જે વાટકીમાં જેટલા ચોખા લીધા હતા તે વાટકી અથવા કપનું માપ લઈ અને એ 4 વાટકી જેટલું અહીં પાણી એડ કરવાનું છે। જો વધારે પાણી તમે નાખશો તો ચોખા તૂટી જશે અને સ્વાદ પણ સારો નહીં આવે। તો જે વાટકીનું માપ લીધું હતું તેટલી 4 વાટકી જેટલું પાણી અહીં તમારે લેવાનું છે। તો અહીં તમારે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ઢાંકણ ખુલ્લું રાખવાનું છે અને જોતા રહેવાનું છે કે જે પુલાવ છે એ નીચે ચોંટતો તો નથી અને તમે એક દાણો લઈને જોઈ શકો છો કે ચડી ગયું છે કે નહીં।
લગભગ 15થી 20 મિનિટમાં આ પુલાવ સરસ રીતે ચડી જશે. તો તૈયાર છે આપણો વેજીટેબલ પુલાવ. તમે જોઈ શકો છો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આજે જ બનાવો ડિનરમાં વેજીટેબલ પુલાવ. અને બીજા 2 સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે સૂકા ફુદીનાના પાન, તેનાથી સ્વાદ એકદમ સરસ આવે છે. અને ત્રીજો ઇન્ગ્રીડિયન્ટ છે જે સિક્રેટ છે તે છે ઓરેગાનો. ઓરેગાનો નાખવાથી પુલાવનો સ્વાદ એકદમ યુનિક થઈ જાય છે. પછી મેં અહીં કોથમીર એડ કરી છે ગાર્નિશિંગ માટે. અને લાસ્ટમાં આપણે જે શરૂઆતમાં આપણે ડુંગળી ફ્રાય કરી હતી તે ગાર્નિશિંગ તેનાથી કરી દઈશું. તો તૈયાર છે પુલાવ. આજે જ બનાવો.